Ooh.
么喜欢能往修行的那么是吧那么是干你把什么因为这是对અને એવી ભાવના રહેલી છે કે ભગવાન શિવજી અર્થાત ઈશ્વર જેવું છે અને જે કાંઈ કરે છે તે યોગ્ય જ છે ઈશ્વર જ જગતનો સર્જક છે સર્જન કરનાર તે છે પાલન કરનાર તે છે નિયમન કરનાર તે છે સંહાર કરનાર પણ તેજ છે ઈશ્વર કરતા છે કરનાર છે આ હકીકતનો સ્વીકાર નમસ્કારનો એક અંગ છે ઈશ્વરે આ જગત જેવું રચ્યું છે પહાડો નદીઓ જંગલો પશુઓ પક્ષીઓ જીવ જંતુઓ મનુષ્યો સ્ત્રી પુરુષ બાળક વૃદ્ધ ગરીબ તમંગર બુદ્ધિશાળી મૂર્ખ પુણ્યશાળી પાપી આ બધાનું બનેલું વૈવિધ્યપૂર્ણ જગત જે ઈશ્વરે રચેલું છે એ તો ઈશ્વરની સર્વજ્ઞતાની ઉપજ છે અર્થાત જે કાંઈ રચાયેલું છે એની પાછળ ઈશ્વરનું જ્ઞાન ઈશ્વરનું ધાપણ ઈશ્વરનો અનુગ્રહ સર્વ રહેલા છે અર્થાત આ સમગ્ર જગત ઈશ્વરના જ્ઞાનને ધાપણને કૃપાને અનુગ્રહને અભિવ્યક્તિ છે ઈશ્વરના સર્જનમાં ન્યાય છે અન્યાય નથી ઈશ્વરના સર્જનમાં કૃપા છે ક્રૂરતા નહીં ઈશ્વરના સર્જનમાં પ્રાણી માત્રની શુભેચ્છા છે ઈશ્વર પ્રાણી માત્રનો સ્વરૂપ છે શુભેચ્છક છે એ ક્રૂર નથી નિષ્ઠુર નથી બદલો લેનારો નથી
सजा करना सदा अनुग्रह करना महारथी जना की कठोरता होगा छोड़े तो कोमलता रहेगी आ प्रकार की श्रद्धा एक बार नमस्कार नो एक अंग है ईश्वर नो आशा जन रहेगा पर होता वन पशु पक्षी मनुष्य वृक्ष वनस्पति जीव जंतु જે કઈ છે જ્યાં પણ છે જેવું પણ છે તે સર્વ યોગ્ય છે એવી શ્રદ્ધા એ નમસ્કારનું એક અંગ છે ઓમ નમઃ શિવાય શિવજીને ઈશ્વરને નમસ્કાર શ્રદ્ધાપૂર્વક ઈશ્વરનો સ્વીકાર ઈશ્વરમાં જો આ પ્રકારની શ્રદ્ધા હોય તો પછી મારા મનમાં કોઈ વિરોધ ન રહે હું જો ઈશ્વરની દ્રષ્ટિએ આ જીવનને જો તો કોઈ વિરોધ ન રહે મારી અર્થાત અહંકારની સંકુચિત દ્રષ્ટિથી જ્યારે જગત તરફ નજર કરું ત્યારે અનુકૂળ પ્રતિકૂળ ગમે તેવું ન ગમે તેવું સારું ખરાબ આ પ્રકારના અભિપ્રાય હું જ્યારે અહંકારની સંકુચિત દ્રષ્ટિથી જોઉં ત્યારે આવા અભિપ્રાયો મારા મનમાં જન્મતા હોય છે પરંતુ ઈશ્વરની દ્રષ્ટિએ આ જગત જો તો સમજી શકાય છે કે જે કાંઈ જેવું છે જ્યાં છે તે પોતાના સ્થાને યોગ્ય છે જો તેમ ન હોત તો આ જગત અધૂરું રહી જાત આ દ્રષ્ટિએ જોતા સર્વનો સ્વીકાર થાય છે
જે કોઈ જેવું પણ છે જ્યાં પણ છે તે ઈશ્વરે નિર્મિત કર્યું છે માટે છે. પોતે કેવા છે એ હવામાં પોતાનો કોઈ વાંક નથી. ઈશ્વરે એ પ્રકાર સર્જેલું છે. અને તો સર્વ પ્રત્યે સહાનુભૂતિ, સર્વ પ્રત્યે સહૃદયતા, કરુણા, આદર, સ્નેહ, ઈશ્વરની આ સૃષ્ટિનો આ રીતે આદરપૂર્વક સ્વીકાર, સ્નેહપૂર્વક સ્વીકાર. એનું નામ નમસ્કાર. હું ભગવાન શિવજીને નમસ્કાર કરું છું. સૃષ્ટિનો હું આદરપૂર્વક સ્વીકાર કરું છું. મને કોઈ પ્રત્યે દ્વેષ નથી, કોઈ પ્રત્યે અણગમો નથી. મારે કોઈનું વર્તન કેવું પણ હોય, ઈશ્વરે એ પ્રકારે નિર્માણ કર્યું છે માટે એ વ્યક્તિ એવી છે. ઈશ્વરે કૂતરાને એ પ્રકારનો બનાવ્યો માટે કૂતરો એવું છે. પક્ષીઓ એવા છે, વૃક્ષો એવા છે, અન્ય જીવજંતુઓ કેવા છે, સર્વ મનુષ્યો કેવા છે, વિરોધનો અભાવ, રોષનો અભાવ, દ્વેષનો અભાવ. ઈશ્વર અહીં સૃષ્ટિના નમસ્કાર કે સ્વીકાર મારા મનમાંથી બધા પ્રકારનો વિરોધ, બધા પ્રકારનો આગ્રહ, બધા પ્રકારનો રોષ, બધા પ્રકારનો દ્વેષ, આ સર્વ આપોઆપ કરી પડે છે. વાસના ક્ષય, મારી વાસના તો એવી છે કે મને જે અનુભવ હોય એનો સ્વીકાર કરું, મને જે અનુકૂળ ન હોય એનો તિરસ્કાર કરું. મારી વાસના છે, અમારા સંસ્કાર છે, આ વાસનાનો ક્ષય. જ્યારે જીવની અહંકારને સંકુચિત દ્રષ્ટિથી જોવાને બદલે ઈશ્વરની વિશાળ દ્રષ્ટિથી આ જગતનું
मूल्यांकन करो। જોઈ શકું છું કે જેવું મને અનુભવ છે, મને ઉપકાર છે, એ પોતાના સ્થાને યોગ્ય છે, પરંતુ જે મને પ્રતિકૂળ છે, જે મને અપકારક છે, જે મને હાનિ કરનાર, એ બધા પણ પોતાના સ્થાને યોગ્ય છે। અને તેથી ભલે એ સર્વ પોતાના સ્થાને રહેતા મને કોઈ વિરોધ નથી, ફરિયાદ સિંહ એના સ્થાનમાં યોગ્ય છે, કૂતરો એના સ્થાનમાં યોગ્ય છે, પક્ષીઓ એમના સ્થાનમાં યોગ્ય છે, મનુષ્યો પોતાના સ્થાનમાં યોગ્ય છે, મારા મિત્રો એમના સ્થાને યોગ્ય છે, મારા શત્રુઓ એમના સ્થાને યોગ્ય છે, સ્તુતિ કરનાર એના સ્થાને યોગ્ય છે, મારી નિંદા કરનાર એના સ્થાને યોગ્ય છે, આ સર્વની જરૂરત હશે એટલે જ ઈશ્વરે તમને રચેલા છે। જે કાંઈ છે એ ઈશ્વરની વિભૂતિ છે, આ વૈવિધ્ય પૂર્ણ જગત ઈશ્વરની વિભૂતિ છે। શ્રદ્ધાપૂર્વક આ રીતે ઈશ્વરની સૃષ્ટિનો અને તે દ્વારા ઈશ્વરનો સ્વીકાર, એટલે જ નમસ્કાર। આ રીતે નમસ્કાર કોઈ દીનતા કે હીનતા નથી નથી જતી, નમસ્કાર તો સમજમાંથી વિવેકમાંથી જન્મ્યો છે। નમસ્કારમાં નિરાંત છે, મનમાં શાંતિ છે, સર્વ બોજમાંથી રાહત છે, અનેક પ્રકારનો રોષ, વિરોધ, આગ્રહ હું મારા મનમાં લઈને ફરતો હોઉં છું। શિવાય ભગવાન શિવજીને નમસ્કાર। સર્વ રોષ, વિરોધ, આગ્રહ આપોઆપ જ
एक बार मारो द्वेष के रोष के आग्रह जब बाजू में मुकवा में आवे त्यारे जेन माटे मने रोष के विरोध छे ઈશ્વરનો અંશ હું જોઈ શકું છું. ત્યાં પણ ઈશ્વરની જ્ઞાન શક્તિ, ઈચ્છા શક્તિ, ક્રિયા શક્તિ એ સર્વ રહેલા છે. સર્વત્ર સર્વરૂપમાં ઈશ્વર છવાયેલો છે. Shama.